नमस्कार, न्यूज बुलेटिन में आपनुं स्वागत छे। हूँ छु पंकज। शुरुआत करीशुं महत्वपूर्ण समाचार थी। राज्य में गर्मी पारो यथावत छे। 8 शहरों में गर्मी पारो 41 डिग्री ने पार पहुंची गयो। 43.4 डिग्री साथ कंडला सौथी गरम शहर रह्यु, ज्यारे भूज अने अमरेली में 42.8 डिग्री तापमान नोंधायु। सुरेन्द्रनगर में 42.6, राजकोट में 42.3 अने डीसा में 42.1 डिग्री तापमान नोंधायु। अमदावाद में 41.9 और गांधीनगर में 41.8 डिग्री तापमान नोंधायु छे। अमदावाद में उनाळानी काळजाळ गर्मी में इमरजन्सी सेवाओनी कामगीरी वधी छे। गर्मी ने कारण बेभान थवाना अने चक्कर आवाना केस तथा झाड़ा उल्टीना केस वध्या छे। 108 एम्ब्युलन्स इमरजन्सी सेवा ने मार्च महीनानी शुरुआत में झाड़ा उल्टीना रोजना 30 केस मळता हता, जे वधीने 200 ऊपर थई गया छे। एप्रिल महीनानी शुरुआत में अमदावाद में गर्मी ने कारण पेट दुखावाना 1068 केस, ज्यारे झाड़ा उल्टीना 707 केस नोंधाया। एप्रिल में 5 दिवस में कार्डियक चेस्ट पेन में किस्साओ पण सामे आव्या छे। हीट रिलेटेड इमरजेंसी अंदर एक्यूट एब्डोमेन एटले के पेट में सखत दुखावा थवो, ए टाइपना केसेस पहला बहु ओछा आवता था। फेब्रुआरी मार्च नी अंदर हेडली 157 नी अंदर हता, जे अत्यारे 240 थी आसपास आवी रह्या छे, एटले के 44% नो वधारो जोवा मळी रह्यो छे एनी अंदर। बीटू के वोमिटिंग एंड डायरिया रिलेटेड केसेस जे फेब्रुआरी मार्च नी अंदर 97 केसेस डेली आवता था, ए वधीने अत्यारे 130 नी आजुबाजू गया छे, एटले एमां भी 45-50% नो वधारो जोवा मळी रह्यो छे। रखड़ता ढोर नियंत्रण बिल मामले आज बैठक मळशे। मालधारी समाजना प्रतिनिधिओनी सीएम साथे आ बैठक छे। सवारे 10 वागे सीएम निवास स्थाने बैठक मळवानी छे। बिलमां जरूरी सुधारा बाबते निर्णय लेवामां आवशे। तो रखड़ता ढोर नियंत्रण बिल मामले मालधारीओ लगातार विरोध करी रह्या छे, तो बीजी तरफ कांग्रेस पण विरोध करी रह्यो छे। परंतु सरकार हवे नमतू जोखवा माटेनी पण तैयारी बतावी रही छे। सीआर पाटिले पण निवेदन आप्युं हतुं के तेओ सरकार ने थोड़ा नियमों छे ते हड़वा करवा माटे जरूर कहेशे, रजूआत करशे। त्यारे मालधारी समाजना प्रतिनिधिओनी सीएम साथे आजे सवारे 10 वागे बैठक छे। सीएम निवासस्थाने आ बैठक मळी रही छे। बिलमां जरूरी सुधारा बाबते निर्णय लेवाशे। ગાંધીનગરમાં કોંગ્રેસ પ્રતિનિધિમંડળ આજે રાજ્યપાલને મળશે। રખડતા ઢોર નિયંત્રણ કાયદો પરત ખેંચવાના મુદ્દે રાજ્યપાલ સાથે ચર્ચા કરશે। વિધેયક પર સહી ન કરવા માટે રાજ્યપાલને અપીલ કરશે। નર્મદા આદિવાસીઓ પર ટિપ્પણી મુદ્દે પણ ચર્ચા થશે। સુખરામસિંહ રાઠવા અને જગદીશ ઠાકોર પણ રાજ્યપાલ સાથે મુલાકાત કરશે। ગુજરાતના રાજકારણને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે। ગુજરાતના રાજકારણમાં પ્રશાંત કિશોરની એન્ટ્રીનો દાવો થઈ રહ્યો છે। પ્રશાંત કિશોરને લઈને કોંગ્રેસના એક સભ્યએ મોટો દાવો કર્યો। પ્રશાંત કિશોરની ટીમ ગુજરાત પહોંચી ચૂકી છે। ગુજરાત કોંગ્રેસ સાથે મળીને કામ શરૂ પણ થઈ ગયું છે। 4 એપ્રિલે જ પ્રશાંત કિશોરની ટીમ ગુજરાત પહોંચી ચૂકી છે। કોંગ્રેસના એક સભ્યએ મોટો દાવો કર્યો। પ્રશાંત કિશોરના કોંગ્રેસમાં જોડાવાની પણ જાહેરાત થવાની છે। 3 કે 4 અઠવાડિયામાં આ સત્તાવાર જાહેરાત થવાની છે। કોંગ્રેસના સભ્યના દાવાને કોંગ્રેસના કોઈ નેતાનું સમર્થન નથી, પ્રશાંત કિશોર અને કોંગ્રેસના નેતાઓનું પણ સમર્થન નથી। પક્ષના સ્થાપના દિવસે જ ભાજપે સાબરકાંઠામાં કોંગ્રેસના કાંગરા ખેરવી દીધા। જિલ્લા કોંગ્રેસના ઘણા આગેવાનો પ્રદેશ અધ્યક્ષ પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા। વિધાનસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણનો સિલસિલો સતત આગળ વધી રહ્યો છે। નેતાઓ બાદ હવે કાર્યકરો પણ કોંગ્રેસને અલવિદા કહી રહ્યા છે। સાબરકાંઠામાં કોંગ્રેસના ઘણા આગેવાનો અને કાર્યકરોએ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે ભાજપનો ખેસ પહેર્યો। હિંમતનગર તાલુકાના પૂર્વ કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ સોલંકી પણ ભાજપમાં જોડાઈ ગયા। આ દ્રશ્યો દેખાડે છે કે કોંગ્રેસના મોટા નેતાઓ ઉપરાંત હવે તાલુકા કક્ષાના નેતાઓ તેમજ કાર્યકરોનો પણ કોંગ્રેસમાંથી મોહભંગ થઈ રહ્યો છે। એટલે જ પાટીલ કોંગ્રેસે ડૂબતો જહાજ કહેતા ન ખચકાય। આજે આ બીજી ટાઇટેનિક આ દેશમાં ડૂબી રહી છે, એ છે કોંગ્રેસ। કોંગ્રેસ ધીરે ધીરે પાણીમાં ગરકાવ થઈ રહી છે, એને બચવાનો કોઈ પ્રયત્ન હવે કોંગ્રેસે પોતે પણ છોડી દીધા છે। આ દેશના લોકોએ એને જળ સમાધિ આપવાનું નક્કી કરી દીધું છે, અને તેવા સમયે આપણી જવાબદારી વધી જાય છે।
तो आ तरफ सूरत में कांग्रेस ना दिग्गज नेता नानसी वसावा पण भाजप में जोड़ाया छे। पूर्व कैबिनेट मंत्री गणपत वसावा ना हस्ते तेमणे भाजप नो खेस धारण कर्यो। कार्यक्रम में कांग्रेस, बीटीबी, आम आदमी पार्टी ना 320 जेटला कार्यकरो भाजप में जोड़ाया हता। प्रदेश कांग्रेस में मंत्री रही चुकेला नानसी वसावाए 2017 विधानसभा की चूंटणी में मांगरोड बैठक पर थी गणपत वसावा सामे ज उम्मीदवारी नोंधावी हती, जो कि 50,000 मतों थी हारी गया। भाजपनी वधती क्षमता थी सूरतना मांगरोल अने उमरपाड़ा में कांग्रेस हवे नामशेष थवाना आरे छे। ब्यूरो रिपोर्ट, न्यूज 18 गुजरात। शिक्षण ने लईने हजू पण वाकयुद्ध यथावत छे। दिल्ली गुजरातनी शिक्षण व्यवस्थानी चर्चा मुद्दे जीतू वाघाणीए राजकोटमां निवेदन आप्युं। आपनुं नाम लीधा विना ज जीतू वाघाणीए आड़कतरा प्रहार करता कह्युं कि जे लोकोने गुजरातमां शिक्षण सारूं न लागतुं होय ते अहींथी जता रहे, जेने गुजरातनुं शिक्षण सारूं न लागे तेने जे राज्य के देशमां जवुं होय ते जई शके छे। वाघाणीए कह्युं कि शिक्षणने लगता सूचनो करो, परंतु ए लोकोने टीका ज करवी छे। કેટલાક લોકો આવા નીકળી ગયા, રહેવું ગુજરાતમાં, મોટા ગુજરાતમાં થયા, છોકરા અહીંયા ભણ્યા, ધંધો અહીંયા કર્યો, હવે બીજું સારું લાગે મારી તો વિનંતી છે પત્રકારોની હાજરીમાં, જેને બીજું સારું લાગતું હોય ને એ છોકરાના સર્ટિફિકેટ લઈ અને જે આ દેશને જે રાજ્ય સારું લાગતું હોય ને ભણાવવા માંડવા જોઈએ નહીં, ન્યા ઘર કુટુંબ ફેરવી નાખવું જોઈએ નહીં, આ બધું પતી ગયું છે, આ તો માંગીને ભૂખો થઈ ગયું છે, રહેવાય જ નહીં ભાઈ। જે પ્રકારના વિરોધી માનસિકતાઓ છે એમને કહું છું કે જો અહીં ભાંગી ગયો હોય ને તો એક ક્ષણ માટે હા અહીંયા બધાને આવકારે કોઈ કાઢી મૂકવાનો તો બધા મુદ્દો નો કલાક ભૈયા જવાનું કીધું છે તું ભાઈ આ ધરતી તો બધાને આવકારે છે એને તો અમે કહીએ કે લો આવો વ્યવસ્થાઓ જો એમાં આપણે લાભ લ્યો થઈ રહ્યું છે ને સ્વીકારો અને જે નથી થયું એના માટે સૂચનો કરો અને ભારતીય જનતા પાર્ટીની સરકાર એમના માટે ખુલ્લા મને આવકારે છે। ગુજરાતની સ્કૂલોમાં ધોરણ 6 થી 12માં શ્રીમદ ભગવદ્ ગીતા ભણાવાશે, જે અંગે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત આ નિર્ણય લેવામાં આવ્યો। ત્યારે ગીતાનો પરિચય પાઠ્યપુસ્તકમાં સમાવિષ્ટ કરવાની કામગીરી અંગે ગુજરાત સરકારે તજજ્ઞોની કમિટી બનાવી, તેમાં બોટાદના ગઢડાની ગીતા પાઠશાળાના ટ્રસ્ટી સંજયભાઈ ઠાકરનો સમાવેશ કરાયો છે। સંજયભાઈને વિસ્તારના શિક્ષકોએ મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવીને ખુશી વ્યક્ત કરી। ભગવદ્ ગીતાની અભ્યાસક્રમમાં સામેલ કરવાની જે કમિટી રચાઈ છે એ કમિટીમાં મારો સમાવેશ થયો છે, તો ભગવદ્ ગીતાને રસપ્રદ રીતે વિદ્યાર્થીઓ માણી શકે અને ભગવદ્ ગીતાના મૂલ્યો વિદ્યાર્થીઓ સારી રીતે અભ્યાસક્રમથી શીખી શકે એ માટેના અમે અમારા બનતા પ્રયત્નો કરીશું। અમદાવાદમાં ઉદગમ સ્કૂલનો વિવાદનો જે મામલો છે, ડીઈઓએ સ્કૂલના સંચાલકોને રૂબરૂ બોલાવીને ખુલાસો માંગ્યો। ડીઈઓએ એક જ દિવસમાં વ્યવસ્થા કરવા માટે આદેશ કર્યો, જો યોગ્ય વ્યવસ્થા નહીં થાય તો કાર્યવાહી કરવામાં આવશે। ડીઈઓ જે ઓનલાઈન ભણાવ્યું હશે તે ફરીથી ઓફલાઈનમાં ભણાવવા આદેશ કર્યો છે। વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની મુશ્કેલી વધી છે। પોલીસ સાથેની ઝપાઝપીની ઘટના બાદ ધરપકડ થઈ અને હવે દાદાગીરીના એવા દ્રશ્યો સામે આવ્યા જે યુવરાજસિંહને જેલ જવું પડ્યું। વિદ્યાસહાયકોના સમર્થનમાં પોલીસકર્મી પર ગાડી ચડાવી દીધા બાદ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની મુશ્કેલીમાં વધારો થયો છે। વિદ્યાસહાયકોના કાર્યક્રમને મંજૂરી મળી ન હતી તે છતાં તેઓ ભેગા થયા હતા, જેના કારણે વિદ્યાસહાયકોની અટકાયત કરીને હેડક્વાર્ટર્સ લવાયા। આ સમયે યુવરાજસિંહ જાડેજા પર તેની પાછળ આવ્યા અને વિદ્યાસહાયકોને ઉશ્કેર્યા। યુવરાજનો રોષ એટલેથી ન અટક્યો, તેણે પોલીસ સાથે પણ ઝપાઝપી કરી। ત્યારબાદ કાર લઈને ભાગવા જતા પોલીસકર્મીએ તેને રોક્યા। તે દરમિયાન યુવરાજે પોલીસ કોન્સ્ટેબલ લક્ષ્મણભાઈ પર ગાડી ચડાવીને ભાગવાનો પ્રયત્ન કર્યો, પરંતુ બીજી પોલીસ આવી જતા તે ભાગવામાં સફળ ન થયો। યુવરાજસિંહે કરેલી આ તમામ હરકત ગાડીમાં રાખેલા કેમેરામાં કેદ થઈ છે। તેમાં સ્પષ્ટ દેખાય છે કે યુવરાજે કોન્સ્ટેબલ પર ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો હતો।
તો ગાડીમાં બેહીને પછી છેલ મારીને સીધી ગાડી ભગાઈ મૂકી. તો હું એકદમ ગાડી નજીક હતો, મને એવો આત્મવિશ્વાસ હતો કે યુવરાજસિંહ ગાડી ભગાવશે નહીં. એટલે હું આમ બિંદાસ આગળ ગાડી આપણે ઓછીથી ગાડી ભગાવી, એટલે હું ગભરાઈ જઈને એને બોનટના આગળ પકડી દીધું અને હું બોનટ ઉપર લટકી ગયો. પછી કે યુવરાજસિંહ જાડેજા પોતાની ગાડીમાં એક કેમેરો લગાવીને રાખે છે જેનાથી એ બધાનું રેકોર્ડિંગ કરે છે. આ જે પોલીસ ઉપર એને ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો એ હકીકત એના પોતાના કેમેરામાં જ રેકોર્ડ થયેલી. યુવરાજે કરેલી આ બબાલ બાદ રાજકારણમાં ઉનાળા જેવો ગરમાવો આવ્યો. યુવરાજસિંહ મુદ્દે કોંગ્રેસે ભાજપને ઘેરવાનો પ્રયત્ન કર્યો, તો બીજી તરફ ભાજપે કહ્યું કે કાયદો બધા માટે સરખો જ છે. પણ યુવાનોના અને બેરોજગારોના પ્રશ્ને જ્યારે આંદોલન કરતા હોય ત્યારે એવા આંદોલનકારી નેતા સામે 307 ગુનો અને અન્ય ગુનાઓ દાખલ કરીને તેની સામે કેસ કરવામાં આવે છે. આ ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતા અને ડર ક્લિયરપણે દેખાઈ આવે છે. કાયદો બધા માટે સરખો છે અને કાયદાનો કોઈ ઉલ્લંઘન કરશે મોરબીમાં 1.20 કરોડની લૂંટ કેસમાં ધરપકડ થઈ છે. મોરબીમાં દલવાડી સર્કલ નજીક લૂંટની ઘટના બની હતી, જેમાં 6 પૈકી 3 આરોપીઓની પોલીસે ધરપકડ કરી લીધી છે. અન્ય 3 આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. રાજકોટના ટ્રાવેલ્સમાં નોકરી કરતા વ્યક્તિએ લૂંટની ટીપ્સ આપી. 1 મહિનામાં 3 વખત લૂંટના પ્રયત્નો કર્યા પરંતુ નિષ્ફળ રહ્યો. પોલીસે રોકડ અને લૂંટમાં વપરાયેલી કાર પણ કબજે કરી છે. ગુજરાત પોલીસના ઇતિહાસમાં પહેલા મહિલા ડીસીપીએ ક્રાઇમ બ્રાન્ચનો ચાર્જ સંભાળ્યો. સુરતના ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી તરીકે મહિલા અધિકારી રૂપલ સોલંકીએ જવાબદારી સંભાળી છે. કોરોના લોકડાઉન દરમિયાન ડીવાયએસપી તરીકેની તેમની કામગીરીની રાજ્યકક્ષાએ નોંધ લેવાઈ હતી. તેમની કડકાઈ અને પ્રજાને ઓછામાં ઓછી તકલીફ પડે તે પ્રકારનું મેનેજમેન્ટને રાજ્યકક્ષાએ સરાહના મળી હતી. અગાઉ જ તે માતા પણ બન્યા ત્યારે હવે મહત્વના 2 રોલ તેઓ નિભાવવા જઈ રહ્યા છે. ચાર્જ સંભાળ્યા બાદ તેમણે કહ્યું કે સર્વિસમાં મહિલા પુરુષ જેવો ભેદભાવ હોતો નથી. હું તો એવું માનું છું કે સર્વિસમાં કોઈ મેલ ફિમેલ જેવું નથી હોતું અને જે પણ ડ્યુટી લેડીને આપવામાં આવે એ પણ ઇક્વલી સારી રીતે કરી જ શકે છે. કોઈ પણ રીતે ક્યાંય કોઈ પાછું પડતું હોતું હોય એવું મને ફીલ નથી થયું મારા આટલા સર્વિસના યર્સમાં. એટલે હું તો ખૂબ એક્સાઇટેડ છું આ કામ કરવા માટે કે જ્યારે સ્ત્રી માં બને છે તો ડબલ મજબૂત થઈ જાય છે અને વધારે મજબૂતાઈથી કામ કરી શકે છે. તો હું એ જ રીતે કામ કરીશ અને સાથે સાથે મારું ફેમિલી પણ સંભાળીશ. સુરતના માંગરોળના નંદાવ ગામે પાણી ચોરતી કંપની પકડાઈ. કાકરાપાર જૂથ પાણી યોજનાની લાઇનમાંથી શ્રી વેંકટેશ ઇન્ટરનેશનલ લિમિટેડ કંપની પાણીની ચોરી કરતી હોવાનું સામે આવ્યું. કંપની સંચાલકોને પાણીની ચોરી કરતા સ્થાનિકોએ રંગે હાથે ઝડપી પાડ્યા. સ્થાનિકોનો આરોપ છે કે કંપનીની પાણી ચોરીના કારણે 3 થી વધુ ગામોએ પાણીથી વંચિત રહેવું પડે છે. સ્થાનિકોએ માંગરોળ ટીડીઓને પણ જાણકારી આપી. માંગરોળ ટીડીઓએ સ્થળ પર મુલાકાત લઈને કાર્યવાહી હાથ ધરી. ગામમાં એટલા માટે નથી આવતો કે અહીંયા ગાડી મોટર દ્વારા વેમટસ કંપની દ્વારા અહીંયા ગાડી અને ગેરકાયદેસર રીતે અમે કહીએ તો અમે ચાલે કે ચોરી કરીને લેવામાં આવે છે જેના કારણે અમને 3 ગામને પીવાનું પાણી નથી મળતું. વેલકમ બેક. બનાસકાંઠામાં તમાકુનું મબલક પ્રમાણમાં ઉત્પાદન થયું છે. તમાકુની આવક શરૂ થયાના પહેલા દિવસે ડીસા માર્કેટયાર્ડમાં 60,000 બોરીની આવક થઈ. જિલ્લામાં થયેલા વાવેતરને લીધે આગામી સમયમાં માર્કેટયાર્ડ તમાકુના પાકથી ઉભરાઈ જાય તેવી પણ શક્યતા છે. પહેલા દિવસની ખરીદીમાં તમાકુના ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતમાં પણ ખુશીની લાગણી જોવા મળી. કોરોના અને વાતાવરણના માર વચ્ચે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો. પ્રથમ દિવસે તમાકુની લગભગ 46,000 બોરીની આવક નોંધાયેલ છે અને પ્રતિ 20 કિલોના ભાવ 1300 રૂપિયાથી 1900 રૂપિયા સુધીના નોંધાયેલ છે. અને ચાલુ વર્ષ દરમિયાન કેટલાક વિસ્તારોમાં નવીન તમાકુનું વાવેતર થવાને કારણે તેમજ જે તમાકુનો જથ્થો છે તેના ઉત્પાદન જથ્થામાં વધારો થવાને કારણે તમાકુની આવક વધવાની પૂર્ણ શક્યતા છે. સ્વચ્છ સર્વેક્ષણ 2022ની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાએ હજુ ડ્રાય વેસ્ટના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરી નથી. સ્વચ્છ સર્વેક્ષણમાં વડોદરા મહાનગરપાલિકાને ડ્રાય વેસ્ટના નિકાલના 80માંથી માત્ર 30 માર્ક મળે છે તેવી હાલત છે.
મહાનગરપાલિકાના અધિકારીઓના જણાવ્યા પ્રમાણે વડોદરામાં રોજનો 50 ટન પ્લાસ્ટિક વેસ્ટ સર્જાય છે. મહાનગરપાલિકા પાસે પ્લાસ્ટિક વેસ્ટને વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા વ્યવસ્થા નથી, જેથી રોજનો સરેરાશ 7 ટન પ્લાસ્ટિક વેસ્ટ સુરત મોકલવો પડે છે. બીજી તરફ બાકીના કચરાને ડમ્પિંગ સાઇટમાં જ નખાય છે. આવો કચરો ભેગો થતા ભૂગર્ભ જળને પણ લાંબા ગાળે અસર પહોંચી શકે છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેન્દ્ર પટેલે ડ્રાય વેસ્ટના નિકાલ માટે પ્લાન્ટ બનાવી આપવાની બાંહેધરી આપી. અહીંયા જે લે અમારી જગ્યા છે એના ઉપર એના જે વસ્તુ બનાવવાની છે મિકેનિકલી એ ખૂબ ઝડપથી બને અને એ કાર્યરત પ્લાન્ટ અહીંયા ઝડપથી થાય એ દિશામાં અમારો પ્રયાસ છે, જેથી કરીને અહીંયાથી સુરત જે લઈ જવું પડે છે એમાંથી પણ બાદ આવે ને જે ભૂગર્ભ જળને તકલીફ પડે છે એમાં પણ ખૂબ ઝડપથી એના ઉપર આગળ વધે છે. આગામી 9 અને 10 એપ્રિલે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે નેશનલ જ્યુડિશિયલ કોન્ફરન્સનું આયોજન કરાયું છે, જેમાં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ પણ ઉપસ્થિત રહેશે. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ અરવિંદ કુમાર અને હાઈકોર્ટના ન્યાયાધીશોના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય જ્યુડિશિયલ કોન્ફરન્સનું ગુજરાત હાઈકોર્ટ દ્વારા આયોજન કરાયું. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમજ ભારતના મુખ્ય ન્યાયાધીશ એનવી રમણાએ આ કોન્ફરન્સના ઉદઘાટન પ્રસંગે ઉપસ્થિત રહેવાના છે. આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કાયદા અને ન્યાયમંત્રી કિરણ રિજિજુ પણ ભાગ લેશે. આ કોન્ફરન્સમાં તમામ મુખ્ય ન્યાયાધીશો અને વરિષ્ઠ ન્યાયાધીશો સાથે વિવિધ હાઈકોર્ટના ઇન્ફોર્મેશન ટેકનોલોજીના રજિસ્ટ્રારશ્રીઓ પણ હાજર રહેશે. આ કોન્ફરન્સ COVID-19 મહામારી પછીની સૌથી મોટી સભા એકઠી થનાર છે. આ કોન્ફરન્સના વિષયો માનનીય મુખ્ય ન્યાયાધીશ શ્રી અરવિંદ કુમાર દ્વારા ગુજરાત હાઈકોર્ટના અન્ય માન્ય ન્યાયાધીશો સાથે પરામર્શ કરીને પસંદ કરવામાં આવેલ છે. 8 થી 10 એપ્રિલ ખાતે અંબાજીના ગબ્બર ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પરિક્રમા મહોત્સવનો શુભારંભ કરાવશે. આ ઉપરાંત મુખ્યમંત્રી 70 કરોડના વિકાસ કાર્યનું લોકાર્પણ કરશે. ત્રિદિવસીય કાર્યક્રમમાં પ્રસિદ્ધ કલાકારો રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાશે. ભારતના સૌથી મોટા રોક સ્ટોન પર થનાર લાઇટ એન્ડ સાઉન્ડ શોને પણ મુખ્યમંત્રી નિહાળશે. પરિક્રમા મહોત્સવ અને મુખ્યમંત્રીના પ્રવાસને લઈ મંદિર ટ્રસ્ટ તરફથી ખાસ તૈયારીઓ આરંભી દેવાઈ છે. આગામી તારીખ 8, 9, 10 એપ્રિલ 2022ના રોજ ત્રિદિવસીય 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ભવ્ય રીતે ઉજવાય તે રીતે થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં માન્ય મુખ્યમંત્રીના હસ્તે કોટેશ્વર ખાતે પવિત્ર યાત્રા વિકાસ બોર્ડ દ્વારા જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તેનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. ત્યારબાદ 51 શક્તિપીઠ સર્કલનું લોકાર્પણ થશે. માન્ય મુખ્યમંત્રી સાહેબ શ્રી પણ આમાં પધારવાના છે, ત્યારે સાહેબના હસ્તે એક ભવ્ય લાઇટ એન્ડ સાઉન્ડ શોની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યારે આ શોના માધ્યમથી મા ઉમાનું સતી થવું અને 51 શક્તિપીઠોનું નિર્માણની જે પૌરાણિક કથા છે એનું નિદર્શન કરવામાં આવશે અને સાથે સાથે સાંસ્કૃતિક આધ્યાત્મિક વિલેજનું ત્યાં સ્થાપન કરવામાં આવશે. ગીર સોમનાથમાં માછીમારનો મૃતદેહ વતન પહોંચ્યો. વાસોજ ગામના માછીમારનું મૃત્યુ થયું હતું. પાકિસ્તાનની જેલમાં મૃત્યુ પામેલા માછીમારનો મૃતદેહ વતન પહોંચ્યો. પાક જેલમાં હાર્ટ એટેકથી આ માછીમારનું મૃત્યુ થયું હતું, જેના કારણે પરિવારમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. જળસીમાં ઓળંગે છે એને વહેલા વહેલા છોડાવે. ત્યારે કાયદાની જોઈએ તો સાહેબ 2 થી 3 મહિનાની સજા હોય છે. અકસ્માત કોર્ટમાં શરત ભંગનો ગુનો લાગતો હશે તો પણ આ લોકો 5-5, 7-7 વર્ષ રહે છે અને અન્ય કલાસી મરી જાય છે. જે ડેડ બોડી હતું તે પાકિસ્તાનથી વાઘા બોર્ડર આવેલું અને વાઘા બોર્ડરથી બાય ફ્લાઇટ તેને અમદાવાદ પહોંચાડેલા. ત્યારબાદ અમદાવાદથી ગુજરાત સરકાર અને ભારત સરકારના સંયુક્ત પ્રયાસ દ્વારા ડિપાર્ટમેન્ટ દ્વારા તેમને એમ્બ્યુલન્સથી અમદાવાદથી તેમના ઘરે આજે પરિવારને સોંપેલા છે. સમાચારના અંતમાં જોઈએ દેશના મોટા શહેરોનું હાલનું તાપમાન. વેધર રિપોર્ટ સ્પોન્સર્ડ બાય મેંગો એર કુલર. ઇન ગરમીઓ મેં ઘર લે આયે મેંગો એર કુલર વાલી ઠંડક.